બ્રોટ યુ બાય વી ગાર્ડ. ગરમી બાદના બફારાને લઈ હવામાન વિભાગની આગાહી, અરેબિયન સમુદ્રમાંથી ભેજ આવતા બફારો રહેવાનું અનુમાન. અમદાવાદ સહિત રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા, જેના કારણે વાતાવરણમાં બફારાનું પ્રમાણ વધી શકે. હવામાન વિભાગની વાવાઝોડાની આગાહીને લઈ સુરતમાં તંત્ર સક્રિય. 1 જૂન થી 7 જૂન સુધી ડુમસ અને સુવાલી બીચ બંધ કરાયો. બંને દરિયા કિનારે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો. તંત્ર દ્વારા એક પણ સહેલાણીઓને નથી અપાઈ રહ્યો પ્રવેશ. માછીમારો પણ નહીં ખેડી શકે દરિયો. ભરૂચમાં ગરમીના કારણે ડામર પીગળ્યાની ઘટના સામે આવી. મક્તમપુર બસ સ્ટેન્ડથી જાડેશ્વર સુધીના રસ્તાનો ડામર પીગળ્યો. રસ્તા પરથી પસાર થતા રાહદારી અને વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસેના જંગલ સફારી પાર્કમાં વિશેષ વ્યવસ્થા ગોઠવાઈ. પ્રાણી પક્ષીઓ માટે ખાસ ડાયટ પ્લાન અંતર્ગત ભોજનની વ્યવસ્થા. ગરમીમાં રક્ષણ મળે તે માટે એર કુલર, એસી પંખા પણ ગોઠવાયા. કેટલાક પિંજરામાં ખાસ સ્પ્લિંકર મૂકી પાણીનો છંટકાવ કરાવ્યો. વડોદરામાં પોલીસના મારથી આમલેટની લારી ચલાવતા યુવકનું મોત થતા 2 પોલીસકર્મી સહિત 3 સામે હત્યાનો ગુનો દાખલ. સયાજીગંજના 2 પોલીસકર્મી અને પીસીઆર વાનના ડ્રાઈવરે માર માર્યા બાદ રોડ પર યુવકને ધસેડ્યો હતો. ગંભીર ઇજાઓના કારણે છેલ્લા ઘણા દિવસોથી હોસ્પિટલમાં સારવાર હેઠળ હતો. પથારીવશ ફૈઝલ શેખનું હોસ્પિટલમાં 1 જૂને મોત થયું. બ્રોટ યુ બાય વી ગાર્ડ.